ત્રીજા ન્યૂઝમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં ગૌણ સેવા ખાતકીય પરીક્ષા ન લેવાતા સરકારી કર્મચારીઓ રોષે ભરાયેલા હતા. સરકારે 10 વર્ષથી પરીક્ષા ન લીધી હતી અને જેના જ લીધે સરકારી ખાતામાં ફરજ બજાવતા કર્મચારીઓને કોઈ પણ પ્રકારનો લાભ ન મળ્યો હતો. તે માટે કર્મચારીઓએ આવનારી 25 સપ્ટેમ્બરે પરીક્ષા લેવા માટે રજૂઆત કરી હતી, પરંતુ પરીક્ષા રદ થતા કર્મચારીઓ આ બાબતને લઈને ખૂબ જ રોષે ભરાયેલા જોવા મળ્યા હતા. કર્મચારીઓ રજૂઆત કરવા માટે ગૌણ સેવા પસંદગી મંડળ ખાતે પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી પરીક્ષા નથી લેવામાં આવી તેને લઈને વિદ્યાર્થીઓમાં એમ પણ રોષ જોવા મળ્યો છે અને તેને લઈને વધુ એકવાર જ્યારે પરીક્ષા ન લેવાય તેને લઈને આ કર્મચારીઓ લાભથી પણ વંચિત છે, તો સાથે જ રોષે પણ ભરાયેલા છે. તો ગાંધીનગરમાં ગૌણ સેવાની ખાતાકીય પરીક્ષા ન લેવાઈ, 10 વર્ષથી પરીક્ષા ન લેવાતા સરકારી કર્મચારીઓ રોષે ભરાયેલા છે. સરકારી ખાતામાં ફરજ બજાવતા કર્મચારીઓ લાભથી વંચિત છે અને તેને લઈને કર્મચારીઓ વિરોધ કરતા જોવા મળ્યા હતા અને વિરોધ કરવા માટે તેઓ પહોંચ્યા હતા ગૌણ સેવા પસંદગી મંડળ ખાતે. મોટી સંખ્યામાં ત્યાં કર્મચારીઓ જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એમ પણ પરીક્ષાઓ નથી લેવાય તેને લઈને આ લોકો રોષ ઠાલવી રહ્યા છે. તો તમામ એ લોકો ત્યાં પહોંચ્યા હતા, 10 વર્ષથી પરીક્ષા ન લેવાતા સરકારી કર્મચારીઓ એમ પણ રોષે ભરાયેલા હતા અને તેને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો આજ મુદ્દે સંવાદદાતા રવિન્દ્ર ભદોરિયા ફોન લાઈન પર જોડાયા છે. રવિન્દ્ર, છેલ્લા ઘણા સમયથી એમ પણ 10 વર્ષથી જ્યારે પરીક્ષા ન લેવામાં આવતી હોય અને જ્યારે ફરી એકવાર જ્યારે પરીક્ષાની વાત થાય અને એમાં પણ રદ કરી દેવામાં આવે તો પરીક્ષા લેવામાં આવશે, પરંતુ પરીક્ષાની તારીખ નજીક આવતા પરીક્ષા રદ કરવામાં આવી છે અને નવી તારીખોની પણ જાહેરાત કરાઈ નથી, જેથી જેને લઈને ગુજરાત રાજ્યના જે કર્મચારીઓ છે તે રોષે ભરાયેલા છે. આ રોષે ભરાયેલા તમામ કર્મચારીઓ કર્મયોગી ભવન ઇન્સ્પેક્ટર 10 સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના મહામંત્રી ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે આ બાબતે નાયબ સચિવને રજૂઆત કરવામાં આવી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં પરીક્ષા બાબતે નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવશે. બિલકુલ. અને રવિન્દ્ર, છેલ્લા ઘણા સમયથી પરીક્ષા એમ પણ નહીં થઈ, તમામ એ કર્મચારીઓ રોષે ભરાયેલા છે, શું માંગણી કરી રહ્યા છે? તેમની માંગણીઓ એ છે કે ટૂંક સમયમાં કેટલાક કર્મચારીઓ એવા પણ છે કે જે રિટાયર થશે, જે રિટાયર થશે તો એમને જે સરકારી લાભો છે તે થશે નહીં, એટલે કે તે લોકો તાત્કાલિક ધોરણ અને પ્લસ એ લોકો 10મા ધોરણ પાસ થી બહુ પહેલા સરકારી નોકરી મેળવેલી છે, એટલા માટે એ લોકો પરીક્ષામાં સરળ પેપર પૂછાય તેની પણ માંગ કરી રહ્યા છે. બીજી વાત જે છે કે પેપર 4 રદ કરવામાં આવ્યું હતું તેવું સરકારે જણાવ્યું હતું, પરંતુ આ ટાઈમ સુધી પેપર 4 રદ કરવામાં નથી આવ્યું, જેથી કે આ લોકોને સરકારી કર્મચારીઓને નુકસાન થઈ રહ્યું છે. બિલકુલ રવિન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો ગાંધીનગરમાં ગૌણ સેવાની ખાતાકીય પરીક્ષા ન લેવાય તે થકી જે કર્મચારીઓ રોષે ભરાયેલા છે પહોંચ્યા છે અને માંગ કરતા નજરે પડ્યા છે. જી મંડળ દ્વારા તારીખ 11/8/2023 રોજ એક જાહેરાત કરવામાં આવી હતી, જેમાં લોઅર લેવલની પરીક્ષાઓ લેવાની જાહેરાત હતી, જે 25 તારીખે યોજાવાની હતી 25/9 રોજ. પરંતુ તારીખ 18/9/2023 રોજ જે એમણે જાહેરનામું બહાર પાડ્યું તેમાં આ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી હતી, એટલે આ બાબતે કર્મચારીઓમાં ઉગ્ર અસંતોષ અને રોષની લાગણી વ્યક્ત થઈ હતી. કેમ કે મોટાભાગના કર્મચારીઓએ જે પરીક્ષાઓની તૈયારીઓ માટે રજાઓ મૂકેલી હતી અને ઘણા કર્મચારીઓને ઉપજો લેવામાં અને એ બધામાં આ ખાતાકીય પરીક્ષાઓ પાસ કરવાની જરૂરિયાત જણાતી હતી, એટલે આવા કર્મચારીઓ ખૂબ જ ઉગ્ર હતા અને કર્મચારીઓએ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળને આ બાબતે રજૂઆત કરી, એટલે ગુજરાત રાજ્ય કર્મચારી મંડળના પ્રતિનિધિ તરીકે અમે માન્ય નાયબ સચિવ શ્રી પરીક્ષા ડોડિયા સાહેબને આ બાબતે રજૂઆત કરી અને તેઓએ હૈયાદાણ આપી છે કે ટૂંક જ સમયમાં આ બાબતે નોટિફિકેશન બહાર પાડવામાં આવશે અને ઝડપથી પરીક્ષા યોજવામાં આવશે. જીએડીનો પરિપત્ર એવો છે કે વર્ષમાં 2 વાર ખાતાકીય પરીક્ષાઓ યોજવાની, છેલ્લા 1.5 વર્ષથી આ પરીક્ષાઓ યોજાયેલી નથી. હા, ઘણા એવા કર્મચારીઓ છે કે જેઓ આ પરીક્ષા પાસ ના થવાના કારણે ફક્ત જુનિયર ક્લાર્કમાં જ પોતાની જિંદગી પૂરી થાય છે. હવે દરેક કર્મચારીને એક અપેક્ષા હોય કે જે પોતે પરીક્ષા પાસ કરી પ્રમોશન મેળવી અને પોતાનું એક નિવૃત્તિ સમયે એક સારો એવો પ્રતિષ્ઠિત હોદ્દો ધરાવે, પરંતુ આવી પરીક્ષાઓ ન લેવાવાના કારણે કર્મચારીઓ આવા હોદ્દાઓથી પણ વંચિત રહી જતા હોય છે, જેને તેની સામાજિક અસર પણ થતી હોય છે. પહેલાં 25/9/2023 રોજ આ પરીક્ષાઓ લેવાની હતી, હજુ પરીક્ષાની તારીખ નક્કી નથી કરી, પરંતુ સચિવ
સચિવશ્રીએ માનનીય નાયબ સચિવશ્રીએ એવું કહેલું છે કે ટૂંક સમયમાં આ પરીક્ષાઓ માટેનું નોટિફિકેશન ગૌણ સેવાની વેબસાઇટ